હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું વેજ ચીઝ પરાઠા, જે આપણે બે રીતે બનાવશું. એક જે આપણે નોર્મલ ગોળ પરાઠા બનાવીએ છીએ એ રીતે, અને બીજું આપણે થોડીક અલગ રીતે આ પરાઠા બનાવશું, જેથી જે એમાં સ્ટફિંગ છે એ પરાઠા વણતી વખતે બિલકુલ પણ નીકળશે નહીં. આ વેજ ચીઝ પરાઠા ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ ઘણા હોય છે, કારણ કે આપણે એને ઘઉંના લોટમાંથી બનાવવાના છે. તમે આ પરાઠાને કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 3 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું. અહીંયા મેં 200 ml વાળા મેઝરિંગ કપથી 3 કપ લોટ માપ્યો છે. હવે એની અંદર આપણે મોણ માટે 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન તેલ ઉમેરવાનું છે. હવે એમાં આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું, જેથી જ્યારે આપણે આ પરાઠા વણીશું તો ચીલી ફ્લેક્સ એમાં ખૂબ જ સરસ દેખાશે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે બધી જ વસ્તુને હાથથી જ પહેલાં બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું પાણી નાખીને મીડિયમ લોટ બાંધવાનો છે. અહીંયા મેં 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી લીધું છે, અને આટલા પાણીમાંથી 1 મોટી ચમચી જેટલું જ પાણી આપણું રહી ગયું છે. બાકીનું બધું જ પાણી વપરાઈ ગયું છે. અહીંયા આ લોટને મેં બરાબર મસળીને બાંધી લીધો છે. હવે આપણે એના ઉપર અડધી ચમચી જેટલું તેલ નાખીશું અને ફરીથી એને આપણે મસળી લેવાનું છે. લોટ આપણે એકદમ સોફ્ટ પણ નથી બાંધવાનો અને એકદમ કઠણ પણ નથી બાંધવાનો. અહીંયા મેં મીડિયમ લોટ બાંધ્યો છે. લોટ બંધાઈ જાય એ પછી આપણે આ બાઉલ અહીંયાથી હટાવી દઈશું અને બીજો નાનો બાઉલ મૂકીને એની અંદર આપણે લોટ મૂકી દઈશું, કારણ કે સ્ટફિંગ બનાવવા માટે મને મોટા બાઉલની જરૂર પડશે. ત્યાં સુધી આ લોટને આપણે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. અહીંયા મેં બધી જ શાકભાજી બરાબર ધોઈને પહેલેથી જ સમારીને રાખી છે. તો સૌથી પહેલાં આ બાઉલમાં આપણે 1.5 કપ જેટલું ઝીણું સમારેલું કોબીસ ઉમેરી દઈશું. ધ્યાન રાખવું કે બધી જ સામગ્રી મેં 200 ml વાળા મેઝરિંગ કપ આવે છે એનાથી જ માપીને લીધી છે. અડધો કપ મેં ફ્રોઝન વટાણા ઉમેર્યા છે. 1 કપ જેટલા આપણે ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. 1 કપ જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરી દઈશું. 1/2 કપ જેટલી એટલે કે 1 કપની ઉપર 1/4 કપ જેટલી આપણે ઝીણી સમારેલી ગાજર ઉમેરવાની છે. બધા જ શાકભાજી તમારા પસંદ મુજબ વધતા ઓછા લઈ શકો છો. 1/3 કપ મેં ફ્રોઝન મકાઈના દાણા ઉમેર્યા છે, અને 1/4 કપ જેટલું ચીઝ અને 1 કપ જેટલું પનીર મેં છીણીને લીધું છે, એ પણ આપણે અંદર ઉમેરી દઈશું. ચીઝ અને પનીર બંને મેં છીણ્યા પછી જ કપમાં ભરીને માપ્યું છે. હવે આપણે એમાં 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. 2 થી 3 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે. 2 ચપટી જેટલો કાળા મરીનો પાવડર, અડધી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલું છીણેલું આદું ઉમેરીશું. અને બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે આની અંદર બાફેલા બટાકાનો માવો એડ નથી કર્યો, તો આપણે ચીઝ અને પનીર થોડુંક વધારે એડ કરીશું તો પરાઠા ટેસ્ટી પણ લાગશે અને એનું બાઇન્ડિંગ જે છે એ પણ એકદમ પ્રોપર આવી જશે. એટલે આપણે હાથથી થોડુંક આ રીતે મસળીને જ એને મિક્સ કરવાનું છે. અને આ સ્ટફિંગમાંથી આપણે તરત જ પરાઠા બનાવી લઈશું, નહીં તો મીઠું એડ કર્યું છે તો શાકભાજીમાંથી પાણી નીકળવાનું શરૂ થઈ જશે. તો 5 મિનિટ પછી આપણે લોટને ખોલી લઈશું. મને ફક્ત સ્ટફિંગ મિક્સ કરવામાં 5 જ મિનિટ લાગ્યા છે. હવે આપણે લોટને થોડોક મસળી લઈશું અને એમાંથી મીડિયમ સાઇઝનો લુવો રેડી કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં 7 થી 8 મીડિયમ સાઇઝના પરાઠા બનશે. હવે અહીંયા મેં એક પાટલી લઈ લીધી છે અને જે લુવો છે એને આપણે સૂકા લોટમાં આ રીતે રગડોળીને થોડીક પતલી રોટલી વણી લેવાની છે. એકદમ વધારે જાડી પણ નહીં અને એકદમ વધારે પતલી પણ નહીં, એ રીતની આપણે રોટલી રાખીશું. અને અહીંયા મેં લોટ બાંધવા માટે ઘઉંનો લોટ લીધો છે. તમે ચાહો તો ઘઉંના લોટની જગ્યાએ મેદો પણ લઈ શકો છો, પણ ઘઉંનો લોટ હેલ્ધી હોય છે એટલે મેં ઘઉંનો લોટ જ લીધો છે. રોટલીની જે થિકનેસ છે એ પણ હું તમને બતાવું છું કે આ રીતની રોટલીની થિકનેસ છે. તો હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે થોડુંક સાઈડ પર મૂકીશું. સ્ટફિંગ આપણે સેન્ટરમાં નથી મૂકવાનું અને એકદમ કોર્નર ઉપર પણ નથી મૂકવાનું. વિડીયોમાં જે રીતે તમે જોઈ રહ્યા છો એ જ રીતે આપણે સ્ટફિંગ મૂકવાનું છે. તો 3 થી 3.5 મોટી ચમચી જેટલું આપણે સ્ટફિંગ મૂકીશું. હવે અહીંયા મેં થોડુંક પાણી લીધું છે, એને આપણે રોટલીના બધા કોર્નર ઉપર આ રીતે લગાવી દઈશું, જેથી આપણો જે પરાઠો છે એ શેકાતી વખતે બિલકુલ પણ ખુલે નહીં અને સ્ટફિંગ બિલકુલ પણ બહાર ના આવે. હવે જે રોટલીની આ સાઈડ છે એને આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાની છે અને હળવા હાથે આપણે સહેજ દબાવી દઈશું, જેથી સ્ટફિંગ જે છે એકદમ બરાબર ચોંટી જાય. આ રીતે ચીઝ પરાઠા ફોલ્ડ કરવાનો એક જ ફાયદો છે કે બિલકુલ પણ સ્ટફિંગ નીકળશે નહીં. તો સેમ આ જ રીતે બીજો પણ એક પરાઠો હું બનાવી લઈશ અને બંનેને આપણે સાથે જ શેકી લઈશું.
ગેસ ઉપર એક ડોસો તવો મેં ગરમ કરી લીધો છે. એની ઉપર એકસાથે આપણે બંને પરાઠા મૂકીને ધીમા તાપે એક સાઈડથી શેકાવા દઈશું. જ્યારે પરાઠા એક સાઈડથી શેકાઈ જાય તો આપણે એને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી બાજુથી પણ શેકાઈ જાય તો આપણે એના ઉપર થોડું થોડું તેલ એડ કરીશું અને ચમચાથી દબાવતા રહીને ધીમા તાપે આપણે એને શેકી લેવાનું છે. આ પરાઠાની અંદર આપણે શાકભાજી બધા જ કાચા લીધા છે તો એને ધીમા તાપે જ શેકીશું. અને જે સાઈડ છે એ તમને કાચી લાગે તો ચીપિયાથી પકડીને આપણે પરાઠાને સાઈડ પરથી પણ શેકી લેવાના છે, જેથી કિનારી પણ બિલકુલ કાચી ના રહે. તો અહીંયા મેં પરાઠાને આ રીતે ચીપિયાથી પકડીને શેકી લીધા છે અને સાઈડ પરથી પણ દબાવીને શેકી લીધા છે. તો પરાઠા શેકાઈ ગયા છે એકદમ સરસ. તો ત્યાં આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા વેજ ચીઝ પરાઠા બન્યા છે. હવે આ જ પરાઠો ગોળ વણવામાં કયો પ્રોબ્લેમ આવે છે એ પણ હું તમને બતાવું છું. તો એક લુવાને મેં સૂકા લોટમાં લપેટીને લઈ લીધો છે અને આપણે એકદમ જાડી રોટલી વણવાની છે, કારણ કે આપણે ગોળ પરાઠો બનાવીએ છીએ તો રોટલી આપણે થોડીક જાડી જ વણીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતની એકદમ જાડી થિકનેસવાળી આપણે રોટલી વણવાની છે અને સેન્ટરમાં આપણે 3 થી 3.5 મોટી ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું. જો સ્ટફિંગ તમે એકદમ જ ઓછું મૂકશો તો પરાઠા ખાતી વખતે ફક્ત લોટનો જ ટેસ્ટ આવશે, સ્ટફિંગનો ટેસ્ટ બિલકુલ પણ નહીં આવે. તો હવે આ પરાઠાને આપણે બધી બાજુથી જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. અને આની અંદર આપણે બટાકાનો માવો એડ નથી કર્યો એટલે ગોળ પરાઠા વણવામાં ખૂબ જ પ્રોબ્લેમ આવે છે. તો જે રીતે મેં તમને પહેલાં શીખવાડ્યું એ જ રીતે તમારે આ પરાઠા બનાવવા. તો ઉપરથી આપણે વધારાનો લોટ આ રીતે થોડોક તોડી લઈશું અને ફરીથી આપણે સહેજ આ રીતે ફોલ્ડ કરીને સૂકા લોટમાં ડસ્ટ કરીને એને વણી લેવાનું છે. તો જે વધારાનો લોટ હોય એને આપણે કંખેરી લેવાનો છે આ રીતે, પછી જ આપણે પરાઠો વણીશું. અને આ પરાઠો આપણે એકદમ હળવા હાથે જ વણવાનું છે, જેથી સ્ટફિંગ બિલકુલ પણ નીકળે નહીં. તમે જોઈ શકો છો કે હળવા હાથે વણવા છતાં પણ સ્ટફિંગ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો જો તમે પરાઠા બનાવવાના હોય તો પહેલાં વાળી મેથડથી જ બનાવજો. તો આ પરાઠાને પણ આપણે સેમ તવાની ઉપર ધીમા તાપે બંને તરફથી ફેરવતા રહીને શેકી લેવાનો છે. અને આ રીતે જો તમે ગોળ પરાઠો બનાવશો તો એ થોડોક જાડો પણ રહે છે, એટલે જો તમે પહેલાં વાળી મેથડ યુઝ કરશો તો પરાઠા પતલા પણ બનશે અને સ્ટફિંગનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જરૂર મુજબ આપણે વચ્ચે વચ્ચે તેલ નાખતા રહેવાનું છે અને બંને તરફથી આપણે દબાવતા રહીને સ્લો ફ્લેમ ઉપર એને શેકી લેવાનું છે. પરાઠો શેકાઈ જાય તો એને એક પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.